नमस्कार विद्यार्थी मित्रों, मारी यूट्यूब चैनल में तमारू हार्दिक स्वागत है। आ वीडियो में आपणे गणित धोरण 8 प्रकरण 8 राशिओनी तुलना तेमा स्वाध्याय 8.3 में दाखला नंबर 8 थी आगळना दाखलाओ जोईशुं। विद्यार्थी मित्रों, दाखला नंबर 1 थी 7 छे ते आपणे आगळना वीडियो में गणावेला छे अने ए वीडियोनी लिंक आ वीडियोनी नीचे आपेली छे, त्यांथी क्लिक करीने तमे जोई शको छो। जो तमे आ चेनल पर नवा होय तो चेनल ने सब्सक्राइब करो अने तमारा मित्रों साथे शेर करो। तो हवे आपणे जोईए दाखला नंबर 8। तो दाखला नंबर 8 में आपणने कीधुं छे कि जो रुपया 10,000 ने 1.5 वर्ष माटे 10% दरे प्रतिवर्ष अर्धवार्षिक चक्रवृद्धि व्याजे मूकवामां आवे तो चक्रवृद्धि व्याज अने व्याज मुद्दल शोधो। अने बीजो प्रश्न आपणने कीधो छे कि शुं आ व्याज तेना वार्षिक चक्रवृद्धि व्याज करता वधु हशे? तो आ प्रश्ननो जवाब मेळववा माटे आपणे वार्षिक चक्रवृद्धि व्याज पण मेळववुं पड़शे। तो आपणे सौ प्रथम अर्धवार्षिक चक्रवृद्धि व्याजनी गणतरी करीए। तो व्याजनी गणतरी अर्धवार्षिक चक्रवृद्धि व्याज प्रमाणे करता पी बराबर आपणे 10,000 लईशું, आर बराबर 10% छे अने एन बराबर 1.5 वर्ष, એટલે કે અહીં 3/2 વર્ષ પણ લખી શકીએ, કારણ કે આપણે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવાનું છે। તો અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ માટેનું સૂત્ર છે તે આપણે શીખી ગયા છીએ, એ બરાબર પી કૌંસમાં 1 વત્તા r^2n। તો પી બરાબર આપણે 10,000 લઈશું, આર બરાબર આપણે 10 લઈશું છેદમાં 200 અને એન બરાબર લઈશું આપણે 3/2, તો 2 છે તે કેન્સલ થશે, એટલે 10,000 કૌંસમાં અહીં લસા લઈએ તો 200 વત્તા 10/200 આખા કૌંસની અહીં 3 વધશે। તો 10,000 કૌંસમાં 210/200 આખા કૌંસની 3, તો અહીંયા આપણે 210નો ઉપર 3 વખત ગુણાકાર કરીશું અને છેદમાં 200નો ગુણાકાર પણ આપણે 3 વખત કરીશું। તો 1 0 ઉડી જશે, અહીંયા 2, અહીંયા 3, અહીંયા 4, અહીંયા 5 અને અહીંયા 6. તો આગળ આપણે જોઈએ તો 2 × 5 = 10, તો 5 × 21 × 21 × 21 છેદમાં 2 × 2 = 4। હવે આગળ આપણે ગુણાકાર કરીએ તો 21નો ઘન તમે જાણો છો 9,261 × 5, તો અહીંયા 5 × 1 = 5, 5 × 6 = 30, 3 × 2 = 3, 5 × 2 = 10, 3 = 13, 9 × 5 = 45, 1 = 46। તો અંશમાં છે તે 46,305 અને છેદમાં 4। તો હવે તમારે રફ કામમાં આ ભાગાકાર કરવાનો છે, તો 46,305 ભાગ્યા 4, 4 × 4 = 4 ઉપરથી આવશે 6, 4 × 4 = 4, 2 વચ્ચે ઉપરથી આવશે 3, 4 × 5 = 20 ઉપરથી આવશે 0, 7 × 7 = 28, 2 વચ્ચે ઉપરથી આવશે 5, 6 × 6 = 24, 1 વચ્ચે ઉપરથી આવશે, અહીંયા પોઈન્ટ મૂકવો પડશે, અને આગળ 4 × 2 = 8, 2 વચ્ચે આગળ 4 × 5 = 20, તો અહીં શેષ છે તે 0 આવી જાય છે। તો અહીંયા 11,576.25 રૂપિયા આપણું ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ થશે। તો આ વ્યાજ મુદ્દલ છે તે આપણે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજના દરે શોધ્યું। હવે આગળનો પ્રશ્ન આપણને પૂછ્યો છે કે તો સૌ પ્રથમ આપણે વ્યાજ મુદ્દલ શોધ્યું અને અહીં આપણને ચક્રવૃદ્ધિ વ્યાજ પણ શોધવાનું કીધું છે। તો ચક્રવૃદ્ધિ વ્યાજ માટેનું સૂત્ર વાપરીએ, ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ, તો વ્યાજ મુદ્દલ આપણું છે 11,576.25 અને મુદ્દલ આપણે છે 10,000,
तो अहीं बाद बाकी करिए तो जवाब मळशे रुपया 1576.25। तो आ आपणुं चक्रवृद्धि व्याज थयुं। हवे आगळ अहीं लखीए के आम अर्धवार्षिक चक्रवृद्धि व्याजना दरे दोट वर्षना अंते चक्रवृद्धि व्याज मुद्दल रुपया 11576.25 अने चक्रवृद्धि व्याज रुपया 1576.25 मळे छे। तो आपणे अर्धवार्षिक दरे गण्यु। हवे आपणे रकममां कीधुं छे के वार्षिक दरे जो होय तो केटलुं थशे, तो आपणे वार्षिक दरे पण हवे आगळ गणतरी करीशुं। तो वार्षिक दरे आपणे गणतरी करवी होय तो दोढ वर्ष छे तो सौथी पहेला एक वर्षनो आपणे चक्रवृद्धि व्याज मुद्दल मेळवीशुं અને ત્યારબાદ બાકીના જે છ મહિના છે તે છ મહિના માટે આપણે જે એક વર્ષના અંતે વ્યાજ મુદ્દલ મળે તેનાથી સાદું વ્યાજ આગળ ગણી દઈએ તો આપણને દોઢ વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ છે તે મળી જશે। તો આપણે આગળ લખીએ કે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજની ગણતરી કરતા पी बराबर आपने रकम में आप्यू छे 10,000। आर बराबर 10% आप्यू छे अने टी एटले के एन बराबर आपने दोढ वर्ष लेवानू छे। तो सौ प्रथम आपने एक वर्ष माटे गणीशू तो एन बराबर एक, एक वर्ष माटे गणता तो ए बराबर पी काउंस में एक वत्ता आरना छेद में 100 आखा काउंस नी एन घात। तो पी बराबर अहीं आप्यू छे आपणने 10,000। आर बराबर 10% छे अने एन बराबर एक छे तो 10,000 काउंस में अहीं लसा लईए तो 100 वत्ता 10 छेद में 100 तो 10,000 गुणिया काउंस में 110 छेद में 100। तो अहीं एक एक शून्य उड़ी जशे अने आ शून्य पण उड़ी जशे, 11 11 अने पाछळना 3 शून्य एमना। तो अहीं आपणने रुपया 11,000 चक्रवृद्धि व्याज मुद्दल एक वर्षना अंते मळे छे। तो आगळ बाकीना 6 महिना माटे आपणे जे एक वर्षना अंते व्याज मुद्दल मळे छे તે આપણે લઈશું। તો બાકીના 6 મહિનાનું વ્યાજ શોધવા માટે મુદ્દલ તરીકે રૂપિયા 11,000 લેતા પી બરાબર રૂપિયા 11,000 થશે, આર બરાબર 10% આપ્યું છે રકમમાં અને બાકીના 6 મહિના છે એટલે ટી બરાબર આપણે 1/2 વર્ષ લઈશું। તો સાદું વ્યાજ આપણે ગણીએ તો સૂત્ર થશે પી આર ટીના છેદમાં 100, જેમાં પી બરાબર 11,000, આર બરાબર 10 અને ટી બરાબર 1/2 લેવાનું છે। તો અંશનો છેદ છેદમાં જતો રહેશે અને છેદના 100 એમના। તો અહીંયા 1 1 0 ઉડી જશે અને હજુ 1 0 ઉઠશે તો 1100 ભાગ્યા 2, તો 1100 ભાગ્યા 2 એટલે થશે 550 રૂપિયા। તો આ થશે આપણું સાદું વ્યાજ બાકીના 6 મહિના માટે। તો કુલ વ્યાજની જો આપણે ગણતરી કરવી હોય તો આ બાકીના 6 મહિના અને આગળનું જે ચક્રવૃદ્ધિ વ્યાજ છે તેનો આપણે બંનેનો સરવાળો કરવો પડે। તો પ્રથમ એક વર્ષનું ચક્રવૃદ્ધિ વ્યાજ બરાબર ચક્રવૃદ્ધિ વ્યાજ મુદ્દલ ઓછા મુદ્દલ। તો પ્રથમ એક વર્ષનું વ્યાજ મુદ્દલ થયું છે 1100 અને મુદ્દલ હતું આપણું
10,000। तो अहीं रुपया 1,000 छे ते प्रथम एक वर्षनू चक्रवृद्धि व्याज छे। तो 1.5 वर्षनू आपणे गणवू होय तो आ बन्नेनो आपणे सरवाळो करवो, प्रथम अने बाकीना 6 महिनानो। तो 1.5 वर्षनू व्याज बराबर 1,000 + 550। तो अहीं थशे रुपया 1,550। तो 1.5 वर्षनू व्याज छे ते आपणने 1,550 रुपया मळे छे। तो આગળનો પ્રશ્ન આપણને કીધો છે કે શું આ વ્યાજ તેના વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કરતાં વધુ હશે? તો આ જે પહેલું વ્યાજ છે તે 1,576.25 છે અને આ છે 1,550। તો હા, અહીંયા 1,576.25 છે, 1,550 કરતાં મોટા છે। તો અહીંયા લખીએ કે અહીં અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ 1.5 વર્ષ માટે વાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ કરતા વધારે છે। તો આ થયો આપણો જવાબ। તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાખલા નંબર 8નો જવાબ છે તે પૂરો થાય છે। હવે આગળ જોઈએ દાખલા નંબર 9। રકમમાં આપણને કીધું છે કે જો રામ રૂપિયા 4,096, અહીં તમારી ચોપડીમાં છે તે રકમમાં થોડીક ભૂલ છે, આ સુધારો તમારે કરવાનો છે કે અહીં 12.125% પ્રતિ વર્ષના દરે વ્યાજે આપશે તો તેને 18 મહિનાના અંતે કુલ કેટલી રકમ મળશે? તો આપણે 4,096 રૂપિયાના દરે છે તે 12% એટલે કે 12.5% પ્રતિવર્ષના દરે 18 મહિનાનું અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજ ગણવાનું છે। તો પી બરાબર આપણે લઈશું 4,096, આર બરાબર લઈશું 12.125%, જેને તમે 12 દુ 24 ને 25 ના છેદમાં 2% આમ પણ લખી શકો છો, અને ટી બરાબર એટલે કે એન બરાબર આપણે લેવાનું છે 18 મહિના। તો 18 મહિના એટલે કેટલું થશે? તો 1 આખું વર્ષ અને બાકીનું 1/2 વર્ષ એટલે 18 મહિના થશે। તો 1.5 વર્ષ છે તો તેને આપણે 3/3 વર્ષ તરીકે પણ લખી શકીએ। હવે આપણે અર્ધવાર્ષિક ચક્રવૃદ્ધિ વ્યાજનું સૂત્ર છે તે અહીં વાપરીશું। તો એ બરાબર પી કૌંસમાં 1 વત્તા આરના છેદમાં 200 આખા કૌંસની 2n ઘાત। તો પી બરાબર આપણે લેવાનું છે 4,096, આર બરાબર લેવાનું છે 25 ના છેદમાં 2। તો અંશનો છેદ છે તે છેદમાં લઈ લઈએ અને છેદના 200 એમનામ, અને એન બરાબર 3/2, તો 2 2 છે તે ઉડી જશે। અહીં આગળ 25 ના છેદમાં 400 અને આખા કૌંસની 3 ઘાત। તો 4,096 × અહીં લસા લઈએ તો 400 + 25 = 400 આખા કૌંસની 3 ઘાત। તો અહીં 4,096 × 425 = 400 આખા કૌંસની 3 ઘાત। તો આગળ ગણતરી કરીએ તો 4,096 × 425 × 425 × 425 = 400 × 400 = 400। તો આ આખા જે ગુણાકાર ભાગાકારની તમે ગણતરી કરશો તો છેલ્લે તમને જવાબ મળશે 4,913 રૂપિયા। આ ગુણાકાર છે તે તમારે રફ કામમાં જાતે કરવાનો છે, અહીં વિડીયો લાંબો ન થાય એટલા માટે મેં અગાઉથી ગણીને રાખ્યું છે। તો આમ રામને 18 મહિનાના અંતે રૂપિયા 4,913 મળશે। તો આ થયો આપણો જવાબ। તો વિદ્યાર્થી મિત્રો, અહીં દાખલા નંબર 9 છે તે પૂરો થાય છે।
दाखला नंबर 10 થી આગળના દાખલા છે તે આપણે આગળના વિડિયોમાં જોઈશું અને એ વિડિયોની લિંક આ વિડિયોની નીચે આપેલી છે ત્યાંથી ક્લિક કરીને તમે જોઈ શકો છો। જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો તમારા મિત્રો સાથે જરૂર શેર કરજો। થેન્ક યુ।